હાલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું દિવાળીના તહેવારમાં વધુ એક ફરસાણની રેસીપી જે દરેક ગુજરાતીના ઘરે બનતી હોય છે, એ છે ચકરી। તો ચકરી છે એક અમુક ટીપ્સ સાથે બનાવવામાં આવે તો એકદમ ફરસી અને સરસ જ બને છે। તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ। ચકરી બનાવવા માટે ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે એ જ ઉપયોગમાં લેવામાં આવતો હોય છે। અને લોટ બાંધતા પહેલાં હંમેશા ઘઉંના લોટને એક વખત સ્ટીમ કરી લેવો। એક વખત જો તમે એને સ્ટીમ કરી લેશો તો લોટ છે થોડો હળવો થઈ જશે અને જે આપણી ચકરી છે એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનશે। ઘણી વખત ઘણા લોકો ઇન્સ્ટન્ટ ચકરીના નામે તરત જ લોટ બાંધીને ચકરી બનાવતા હોય છે, પણ એમ ન કરવું। એનાથી જે ચકરી છે ચવડ બનતી હોય છે। તો આ વસ્તુ જ્યારે લોટ બાંધો એ પહેલાં યાદ રાખવી અને એક વખત સ્ટીમ કરી લો ત્યારબાદ એકદમ લોટને ઠંડો કરી ખાંડી લેવો। ખાંડ્યા બાદ એને ચાળી લેવાનો છે। જો તમારે આ પ્રોસેસ ન કરવી હોય તો તમે મિક્સર જારમાં એને દળી પણ શકો અને ત્યારબાદ એને ચાળી લેવાનો। અને એકવાર લોટ ચડાઈ જાય ત્યારબાદ બેઝિક જે મસાલા છે એ જ એડ કરવા। પાલકની પ્યુરી પણ તમે એડ કરી શકો, પણ અત્યારે મેં આદુ મરચાંની પેસ્ટ અને જે બેઝિક આપણે ઘરમાં મસાલા હોય છે એ અને તલ નાખીને લોટ બાંધ્યો છે। અને લોટ છે એ એકદમ કઠણ નથી બાંધવાનો અને એકદમ ઢીલો પણ નથી બાંધવાનો, મીડિયમ પરોઠા જેવો રાખવાનો। અને લોટને રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી, તમે તરત જ ચકરી બનાવીને તળી શકો। ચકરી તળવા માટે અમુક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, જેમ કે એક વખત તેલને મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે ગરમ કરી લેવાનું। એક વખત ગરમ થઈ જાય ત્યારબાદ જ્યારે તમે ચકરી એડ કરો ત્યારે ગેસની ફ્લેમ હાઈ કરી દેવી અને ચકરી એક વખત તેલમાં સેટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ છે મીડિયમ કરીને તળી લેવી। ચકરીને લો ગેસની ફ્લેમ પર ન તળવું, નહીંતર એ તેલ પી અને સોગી બની જશે। તો આ છે તળવા માટેની ટિપ્સ છે જે તળતી વખતે ખૂબ જ ઉપયોગમાં આવે છે। જો સરસ રીતે ચકરી છે તળાશે તો એકદમ પાછળથી તેલ પણ નહીં રહે અને ચકરી છે સરસ
એકદમ સરળ રીતે બની જતી આ ચકરી છે એમાં જો થોડું ઘણું ધ્યાન રાખવામાં આવે તો આ ચકરી પણ એકદમ બજાર જેવી જ બને છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી જશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.